اي قدام سماعت فرمائے. علی کے چاہنے والے عجیب ہوتے ہیں، علی کے چاہنے والے عجیب ہوتے ہیں، علی کے چاہنے والے عجیب ہوتے ہیں، یہاں سے دور وہاں سے قریب ہوتے ہیں. علی کے چاہنے والے عجیب ہوتے ہیں رضوان بھائی، علی کے چاہنے والے عجیب ہوتے ہیں، یہاں سے دور وہاں سے قریب ہوتے ہیں، اور در رسول در فاطمہ در حسنین، در رسول در فاطمہ در حسنین اسی کو ملتے ہیں جس کے نصیب ہوتے ہیں. صلوات علی محمد والے محمد پر. اللهم صل على محمد وعلى محمد. رحم الله من قرأ الفاتحة. بسم الله. لا حول ولا قوة إلا بالله العلي العظيم. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي لم يتخذ صاحبة ولا ولدا ولم يكن له شريك في الملك ولم يكن له ولي من الذل وكبره تكبيرا. الله أكبر. الصلاة والسلام والتحية والكرام على النبي الأمي المكي المدني القرشي الهاشمي الرسول المصدق والمصطفى الأمجد الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد. وآله الطيبين الطاهرين المعصومين المظلومين المنتخبين المنتجبين الذين عزب الله عنهم الرجس وطهرهم تطهيرا. اللهم صل على محمد وعلى محمد. ولعنة الله على أعدائهم وقاتلتهم وغاصبي حقوقهم ومنكري فضائلهم وولايتهم ومراتبهم ومناقبهم ومصائبهم أجمعين من الآن إلى قيام يوم الدين. أما بعد، فقد قال الله الحكيم في كتابه المبين وقوله الحق، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا أطيعوا الله وأطيعوا الرسول وأولي الأمر منكم. صلوات الله اللهم صل على محمد وآل محمد. تمہارا سوچو دکھائے چھے رہتا تمہیں آگڑ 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 بھی جاؤ تو پڑھوا ماں کئی من تھا اٹلا چھٹا چھٹا بیٹھا سو تمہیں پڑھوا ماں من تھا یعنی تمہیں سامنا ماں زیادہ مشکل نہ تھا کہ نزدیک میں آ جاؤ
इल्मना चिराग छे रोशनी लेवा माटे करीब मावे जरे इंसान दियो बाड़े तो हमने कि दियो यहाँ बड़े वहाँ बैठा रहो नारे विसालर नारे चिराग छे तो चिराग थी जेटलू नजदीक मां बैठशो एटलू वधारे आपने लाभ वधारे मळे आ दुनिया नी चिराग नथी कि नजदीक मां आवशो तो बड़ी जशो नहीं जेटलू करीब मां आवशो एटलू वधारे तमने फायदा मळशे जेटलू छेटे हशो एटलू वधारे फायदा नहीं मळे मजलिसे हुसैन नी अजमत पहचानो આઈમા જ્યારે મજલિસ બરપા કરતા હતા તો આમ આઈમા એમ નહીં કે છેડે બેઠતા હતા ના આઝાદાર આઈમા ચાહે છે કે આઝાદાર ઝાકિરથી કરીબમાં આવે એટલે અહેલે બેતમાં અગર કોઈ ફઝાઇલ અને મસાઇલ સાંભળતા હોય છે કરીબમાં જઈને તો ઇમામ રાજી હોતા હોય છે આપણે મજલિસમાં આવે છે શા માટે આવે છે તાકી ઝહરા રાજી હો અને વક્તના ઇમામ રાજી હોય વક્તના ઇમામ કેટલો ખુશ થતા હોય છે કે મારા જગના ચાવાવાળા મજલિસનો નામથી કેટલો કરીબમાં થાય છે મજલિસની અઝમતને ઓળખો પહેચાણો આ મજલિસ માટે કેટલા કોશિશો કર્યા છે મજલિસનો મોઝુ શું છે સૂઝે શું છે મજલિસનો આપણે ગઈકાલે બયાન કર્યા હતા કે કરબલામાં માઓના જે કિરદાર હતા કેવા કેવા કિરદાર હતા અને માઓની સીરત જનાબે ઝૈનબ શું હતી બીબી ઝૈનબ આ મજલિસ માટે કેટલું કુરબાની દીધા છે આપણે એના કરતા કોઈ અજાદાર નથી વધારે જનાબે ઝૈનબની સામે એટલો મુસીબતો બયાન થતી હોય જોતા હોય પોતાની આંખોથી લેકિન યાદ રાખો કૈદ ખાનામાં હોવા છતાં પોતાને ભાઈને અને કરબલાના શહદાને યાદ કરતા હતા અને પહેલો કામ એનો જે હતો એ મકસદે આઝાદારી બતાવવા ચાહતા હતા અને પોતાના ભત્રીજાથી કહે છે બેટા સજ્જાદ શું કહે છે પહેલા યઝીદથી કહો એક મકાન ખાલી કરાવે શા માટે મકાન ખાલી કરાવે તાકી અમારા ભાઈને જે ગમ છે જે મજલિસ છે એને બરપા કરવામાં આવે આજ આશ્રય ઝૈનબિયા આપણે શા માટે રાખે છે કે અગર બીબી કેદખાનામાંથી રિહાઈ પામીને સૌથી પહેલા મજલિસ બરપા કર્યા છે તો આજ અમે સીરતે ઝૈનબ ઉપર અમલ કરીને આશ્રય ઝૈનબિયા રાખીને કહે છે એ બીબી અગર તમે શામમાં મજલિસ બરપા કર્યા હતા તો અમે સેમ્પોલમાં મજલિસ બરપા કરીને બતાવે છે સલવાત મોહમ્મદ વાલ મોહમ્મદ ઉપર બયાન કરતા હતા કે જેને નોંધવાનું નોંધાવી નાખે ન્યાઝમાં જમ્યો હોય એટલી અઝમત છે એનો ઇન્શાલ્લાહ આવતી મજલિસમાં બયાન કરશું કે ઇમામ હુસૈન અલૈહિસ્સલાતુ વસ્સલામની આઝાદારી મગર એક રાલ એક દિરહમ એક સેન્ટ જે ભી હોય ખર્ચ કરે એનો કેટલો સવાબ છે ઇન્શાલ્લાહ કાલની મજલિસમાં લેકિન અલ્લાહને ગ્રામી એ મજલિસની અઝમત આપણે પહેચાડવું જોઈએ કરબલામાં કેવા કેવા માં હતા કે કરબલા માટે પોતાની ઔલાદની કેવી તરબિયત કરી છે આપણે બે મહિના દસ દિવસ મહોરમમાં આપણે એટલી કોશિશ કરતા હોય લેકિન જે પોતાની પૂરી જિંદગી કરબલા માટે વક્ફ કરી દીધા હોય એનો કેટલો મરતબા હોય છે
आज जेनो तस्करा मजलिस में बरपा होता हुए छे ये नथी कि बदर मासूम होता एक सिवाय करबला ना देशो दाए करबला में छे एक सिवाय बदर गैर मासूम होता लेकिन अल्लाह रे जरे मासूम थी साचा दिल थी मुत्तसिल थई गया तो अल्लाह यानी इतनी अजमत बना भी दीदा कि जब ते मासूम ना तस्करा करता हो तो गैर मासूम ना तस्करा करता हुए छे अजीजाने मोहतरम आ अजमते अहले बैत ने पहचानो हुसैन जी जे मुत्तसिल थई जाए ए हमेशा जीवता रहे भले मौत नी आगोश में भी जाए लेकिन शायर शु कैसे मौत की आगोश में हर खुश्क तर बह जाएगा मौत की आगोश में हर खुश्क तर बह जाएगा हाँ मगर नामे हुसैन इब्ने अली रह जाएगा हुसैन नो नाम बड़ा हसे अने हुसैन थी जे मुत्तसिल हसे एनो बड़ा नाम हसे एक सलवात भेजे मोहम्मद वाले मोहम्मद ऊपर आज एक बीबी ने तस्करा करवानो छे कि करबला ना केवी माओ हता कि जे पोतानी कुर्बानी दई ने अमारी औरतों ने सबक आपे छे कि अगर अल्लाह तमने औलाद दीदा छे तो तमे औलाद नी परवरिश एवी रीते करो कि जेवी रीते हुसैन इब्ने अली चाहे छे तुम्हारी जिंदगी हुसैन ना नाम पर वक्फ करी नाखो तुम्हारा नफ्स तुम्हारा माल अल्लाह की मर्जी के मुताबिक खर्च करो जन्नत नो मालिक ई छे जन्नत नो सरदार ई छे अजीजाने ग्रामी माओ ना किरदार शु हता करबला मा अपने मौजू सुजे सुजे कि माओ ना किरदार केवा केवा मां हता कि जे पोतानी जिंदगी ने करबला माटे वक्फ करी दीदा हता એમાં એક માં જેને આપણે કહે છે લૈલા ઉમ્મે લૈલા કહે છે ઉમ્મે લૈલા કોણ હતા ઉમ્મે લૈલા ક્યાંથી આવ્યા હતા ઉમ્મે લૈલા કરબલા માટે એક માં હતી તો કેવી રીતે તરબિયત કરી પોતાની ઔલાદની અસીસાને ગ્રામી અમારી માઓ માટે સબક લેવું જોઈએ અમારા ભાઈઓ અને બુઝુર્ગો માટે સબક લેવું જોઈએ કે ઈમાન મે વક્ત હોવા છતાં પોતાની ઔલાદની કેવી તરબિયત કરી અને એવી ઔલાદ કે જે શક્લમાં સૂરતમાં સીરતમાં રફતારમાં ગુફતારમાં ગુના હમશક્લ હતા ગુના મુશાબે હતા રસૂલની શક્લ હમશક્લ હતા ફકત ખાલી શક્લમાં નહીં એની ગુફ્તગુ રસૂલ જેવી એની રફતાર રસૂલ જેવી એની ગુફતાર રસૂલ જેવી એની ઇબાદત રસૂલ જેવી એની ચાલ રસૂલ જેવી એની ઢાળ રસૂલ જેવી આ ક્યાંથી આવ્યા અગર એક માં તરબિયત કરે અને માં સાથે બાપ પણ તરબિયતમાં શામિલ હોય અને સૌથી પહેલી દરસગાહ કોણ હોય છે નાના બચ્ચા હોય પેદા થાય તો માની આગોશ છે કે ને દરસગાહ અને મદરસા હોય છે બચ્ચા મોટા થાય પછી મદરસામાં મોકલતા હોય છે બે ત્રણ વર્ષ થઈ જાય સમજદાર થઈ જાય લેકિન માં એને ઘુટ્ટી માં ઇલ્મ દઈને બતાવવા ચાહે છે બચ્ચા ખાલી ઈશારા કરે છે તો કહે છે અલ્લાહ એક કહો સીધાને ગ્રામી માની કેટલી અઝમત છે હુસૈન ઇબ્ને અલી બતાવવા ચાહે છે કે એક બચ્ચાની તરબિયત અગર માં કરે સહી તરીકેથી તો બચ્ચા અલી અકબર જેવા પેદા થાય અલી અકબર કોણ હતા પહેલે માની અઝમતને પહેચાણો જનાબે લૈલા હતા ક્યાં કોણા દીકરી હતા તાઇફ ગામ છે મક્કાથી 80 કિલોમીટર દૂર છે તાઇફ
ये ताइफ एक गांव हता यहाँ ना मौसम एकदम नॉर्मल होए मक्का में अगर गर्मी होए मदीना में गर्मी होए तो वहाँ ना मौसम सहारा होए छे लोगों वहाँ जाता होए छे गर्मी ना जमाना में वहाँ छुट्टी मनावता होए छे अरब माला तुमने खबर से कितनू आराम दे होए छे थोड़ा मुश्किल आवे तो वहाँ जाए गर्मी में तो वहाँ बहुत वधारे भीड़ थई गई हती वहाँ लोग जाता था वहाँ मेला लगता था जहाँ लोग भेगा था वहाँ अपने आगे में अपने करता हुए धंधा व्यापार करवा लगे से तो को वधारे जमा था जाता हुए अने आवा मौसम मा आवा माहौल मा पैगंबर ने हुक्म थया ए पैगंबर तमे ताइफ जाओ अने इस्लाम ने तबलीग करो क्योंकि वहाँ ना मानसो वधारे छे वहाँ पैगंबर जारे आवे छे तबलीग करवा माटे અઝીઝાને ગ્રામી ઘણા લોકો તો વાત માને છે ઘણા લોકો પૈગંબર ઉપર હુમલા કરે છે યહાં સુધી બચ્ચા લોકો પથ્થર મારતા હતા પૈગંબરને લેકિન યહાં ઉરવા ઇબ્ને મસઉદ વા મસઉદ નામી એક શખ્સ હતા જેને બરદાશ્ત ન થયા હજી મુસલમાન ઇસ્લામના દાયરામાં નથી આવ્યા હતા લેકિન જોઈ ગયા કે આ તો મક્કાનો મક્કાની સરજમીનથી આવે છે એટલે ઊભા થઈ ગયા લોકોની સામે કોઈ એને હવે મારી નહીં શકે હું એને મુકાબલા કરીશ એની સામે રહી સરદાને ગ્રામી પૈગંબરની મોહબ્બત જરાક આવી ગઈ તો અલ્લાહ તેને કેટલા મોટા તોહફા આપે છે યાદ રાખો આપણે જો મોહબ્બત પૂરી જિંદગી કરશું તો અલ્લાહ કેટલો મોટો તોહફા આપશે એમ નહીં કે આપણે જિંદગીમાં ખાલી દોલત કમાતા હોય નહીં સાને ગ્રામી આ દોલત આજે છે કાલે નહીં હશે આપણી આ તાકાત આજે છે કાલે નહીં હશે બીમારી આવી જાય ઇન્સાનની તાકાત ખતમ થઈ જાય આ જિંદગી છે કાલે નહીં હશે કેટલા લોકો આપણા ખાડામાં પડી ગયા છે આપણે જાઈને એને દફન કરી નાખે છે આપણને ખબર છે કે આ જિંદગી આપણી વફાદાર નથી છે વફાદાર છે જિંદગી નહીં મોત તો આવવાનું છે તો મોત આવવા પહેલા મોતની તૈયારી કરવું જોઈએ મસઉદ પૈગંબરની મદદ કરવા માટે તૈયાર થઈ ગયા અને પૈગંબર તેના માટે દુઆ દીધા અલ્લાહ પણ એટલો મોટો એને તોહફા આપે છે મસઉદને કે જ્યારે પૈગંબર તાઇફથી મક્કા આવી ગયા હવે સુલ્હે હુદૈબિયાના જમાનામાં મસઉદને ખબર પડી કે કાફિરો અને પૈગંબર સાથે સુલ્હ થવાનું છે આ મસઉદ આવે છે અને સાલસા બને છે પૈગંબર પણ એને સરદાર બનાવીને કહે છે જાઓ તમારી કૌમમાં તમે તબલીગ કરો તમે એ લોકોને પહોંચાડો કેમ કે તમને વધારે ખબર હોય અઝીઝાને ગ્રામી આ આવે છે ત્યાં સુધી મસઉદના દીકરા થયા ઉરવા ઉરવાના દીકરા બે દીકરા થયા એકનું નામ છે અબુ ઉબૈદા બીજું નામ છે અબુ મર્રા અબુ ઉબૈદા એ છે જે આપણે મુખ્તાર એ સકફી કહેવાય છે મુખ્તાર કોણ છે જે મુખ્તાર એટલી ખિદમત કરી કે જેના માટે ચોથા ઇમામ દુઆ આપે છે મુખ્તાર ને સલામ હોય અને એને દુઆ દીધા છે કેમ કે દુશ્મનાને હુસૈન ને કત્લ કર્યા હતા કુફા મજારેની હુકુમત આવી મુખ્તાર ની તો દુશ્મનોને ગોતી ગોતી ને કત્લ કરતા હતા ચોથા ઇમામ એને દુઆ આપે છે આ મુખ્તાર ની ચાચાની દીકરી એટલે કુઝૈન કહેવાય અબુ મર્રા ની લગન યાની ઉમ્મે લૈલા ના જે પપ્પા હતા અબુ મર્રા એની લગન ક્યારે કોની સાથે થઈ મૈમૂના સાથે થઈ હે મૈમૂના ના મારા મે બે રવાયત છે એક કહે છે કે અબુ સુફિયાન ની દીકરી હતી માવિયા ની બહેન હતી યઝીદ ની ફઈ હતી બીજો કહે છે નહીં અબ્દુલ મુતલિબ ના ફરદંદો માંથી એક નસ્લ માંથી આ છે આપણે એના બારામાં બહેસ નથી કરવાનું છે લેકિન બાપ તરફથી જનાબે ઉમ્મે લૈલા જ
جي سقفي خاندان هتا ان قبيله نا نام چه بني سقيف ان سقفي کي وای مختار سقفي ام ليلى سقفي عزيزان گرامي جاري ابو مره ميمونه ساته لگن کريا الله ان ایک ڈگری دیدا چھے جے ڈگری نو نام لیلا نہیں ہتا آمنا راکھیا ہتا یارے اینا موٹی تھئی ہوے ابو مرہ درے علی اوپر آوے چھے انے آوی نے رشتہ پیش کرے چھے امام حسین علیہ السلام ساتھے جناب لیلا نا عقد تھیا اہلِ بیت نا گھر ما اگر آوے تو انہیں القاب ایوا القاب آبی دے چاہے کہ لوگوں نام بھولی جائے نا نام ادو آمنا لیکن لیلہ کہتا تھا لیلہ کے خوبصورت ما اگر خوبصورت ہوئے تو اولاد کیوا ہوئے چھے سیزانِ گرامی ایک مانو تذکرہ چھے پہلے مانی فضیلت میں سمجھو کہ لیلہ اتنی خوبصورت نام اہل بیت نے لیلہ راکھے دیدا ہوے ادھر تم نے خبر چھے کہ رسول نی وفات پشی امام حسین علیہ الصلوۃ والسلام نی زندگی ودھارے پرمانے غم ما زندگی پسار تھتی ہتی کیونکہ نانا تھی اتنی محبت کرتا ہتا نانا نے جدائی تے برداشت تو نہ تھی عزیزان گرامی حسین ابن علی روتا ہتا نانا نے جدائی اوپر گریا کرتا ہتا نانا نے جدائی اوپر ایک شب پیغمبر انہیں خواب ماوے سے بیٹا حسین انہیں خود امام حسین علیہ السلام نماز شب ما دعا کرتا ہتا آج جویر کے جناب عباس تمنا علی چھے اکبر پر تمنا حسین ابن علی چھے عزیزان گرامی پر ایک سبا دے محمد و آل امت پر ماشاءاللہ سلوات بتاوا چاہے جے کہ تمہیں لوگوں غور جی سامڑو چھو ورنہ اگر سلوات نہیں کمی ہوئے تو خبر پڑی جائے کہ سامڑوانو موضوع بدلی نہ کوئی لیکن نئے ازان اگرامی آج با موضوع چھے کہ جے ماں جانوا مڑے کہ اپنی ہسٹری ماں استوار پر شوں چھے બધા નામ બધાને ખબર છે અલી અકબર કોણ હતા બધાને ખબર છે ઉમે લાલા ખાલી નામ ખબર હતી લેકિન સ્ટોરીમાં આપણે જઈએ હિસ્ટોરીમાં આપણે જઈએ તો ખબર પડવું જોઈએ અગર કોઈ પૂછે તો બતાવી શકે અને અલીના ચાહવાવાળા ઇલ્મ હાસિલ કરવામાં કોઈ દિવસ કંજૂસી નથી કરતા એ ઉમરના તકાઝા નથી ઇલ્મ હાસિલ કરો ગોળિયાથી લઈને قبر سدی اطلب العلم فی المهد الى اللحد عزیزو اپنے بتاوا چاہے سی کہ بولا تمہاری حدیث سے تو ہمیں یہ حدیث اوپر عمل کری رہیا چھے ہماری عمر کتلی تھی گئی سی لیکن علم حاصل کروا ماتے انسان بیجی نہیں سکتا کمر جھکے چھے کمر دکھے چھے لیکن ٹیکا لگائے نے آئیوا علم چھے کہ جے چاگڑی تھی انہیں محبت تھی حاصل کرتا ہوئے چھے ایک سلوات بھی محمد والے محمد پر سپنا ماں خواب ماں امام حسین علیہ السلام نے پیغمبر آوے چھے بیٹا تمہاری مشکل حل تھائی چھے اللہ اے ماری شکل ماں تم نے ایک اولاد آپ شے امام حسین علیہ السلام نے سپنا آنے آپڑا سپنا میں فرق ہوئے چھے یاد راکو آپڑا سپنا ودھارے پر مڑے کھوٹا ہوئے چھے لیکن اہل بیت نا سپنا یہ تو ایک وحی نا مطابق ہوئے چھے اٹلو خوش تھیا سوار تھی کہ مدینہ میں حسین ابن علی اعلان کرے چھے مدینہ والا ہو پیغمبر آوانو چھے ہم شکل پیغمبر آوانو چھے مدینہ والا پڑھے ترا انتظار کرتا ہتا انہیں تے انتظار کیارے پورا تھا لیلہ ساتھ عبد تھا انہیں پچھی ولادت جارے تھئی خدا نکسم مادر علی اکبر
એટલો ખુશ હતા અને ઇમામ હુસૈન અલી સલાતો વસલામ પર એટલો ખુશ હતા અને મદીના વાલા એટલો ખુશ હતા કે જ્યારે અલી અકબર પેદા થાય છે હુસૈન ઇબ્ને અલી પોતાની આગોશ મળીને હુસૈન એટલો રાજી થાય છે કે મદીનામાં એલાન કરાવે છે અરે મદીના વાલાઓ જેને રસૂલની ઝિયારત કરવું હોય આવે ફકત ઝિયારત નહીં فقط زیارت نہیں آج حسین ابن علی اٹلو راضی چھے کہ جے آو سے انہیں قدو پر مر سے شو مر سے تحفہ مر سے گفت مر سے قدو مر سے مدینہ والا تو خوش تھے گیا آج نہ دمانا مگر اعلان کرینا کہ گفت مر سے بجائے جوان محبت کرے والا آوے لیکن دنیا بھی نعمت مڑے انہیں اخروی نعمت مڑے بے તો ઇન્સાન ભેગા થાય જાણે ગ્રામી મદીના વાલા આવતા ગયા અલી અકબર ને જોતા ગયા ખુશ થતા ગયા હુસૈન આવતા ગયા સખી ઇબ્ને સખી કરીમ ઇબ્ને કરીમ ઔલાદ ઉપર કેટલું ખર્ચ કરે છે જાણે ગ્રામી આજ અમે મજલિસ માં આગર હુસૈન ના નામ થી ખર્ચ કરતા હોય આપણે કાઈ નથી કરતા એના કરતા વધારે હુસૈન ઇબ્ને અલી આપણને આપે છે એ તો એવા એહસાન માં છે કે કોઈને એહસાન ભૂલતો નથી અગર તમે એક રાલ ખર્ચ કરતો તો એ 100 રાલ તમને આપશે એ તો એમને માપે છે કોઈ ખર્ચ કરે કે ના ખર્ચ કરે મદીના વાલાઓને દેતા ગયા ખુશ કરતા ગયા જ્યારે બહેનોની બારી આવી હવે બહેન પણ મુબારકબાદી દેવા માટે આવે છે જનાબ ઝૈનબ سلام الله عليها صلوات دير محمد وعلى محمد وعلى محمد اللهم صل على محمد وعلى محمد تشریف لاوے چھے بھائی نے مبارک بادی دیوا ماٹے ہم شکل پیغمبر تھے آج پورا مدینہ ما خوشحال ماحول چھے علی اکبر ہم شکل پیغمبر چھے سیام ہم سیرت پیغمبر چھے عزیزان گرامی زینب نے جارے جوئے گیا હવે હુસૈન ઉભા થઈ ગયા બચ્ચાને લૈલાને હવાલે કરી દીધા અને ઝૈનબ નો એહતરામ માટે હુસૈન ઇબ્ને અલી જનાબે ઝૈનબ જનાબે ઉમ્મે કુલસુમ ને એટલી ઇજ્જત કરતા હતા આજ ભાઈઓને પૈગામ આપે છે કે અગર અલ્લાહ તમને કઈ વસ્તુ આપે છે તમે બહેનોને ના ભૂલજો મજલિસ છે દરસગાહ છે યા નહીં દરસગાહનો મતલબ એ છે કે આપણે મજલિસ ઉપર અમલ કરવાનો છે હુસૈન બહેનોથી કેટલી મોહબ્બત કરતા હતા આપણે બહેનોથી કેટલી મોહબ્બત કરતા હોય એક હુસૈની માટે શોભા નથી દેતા કે અગર અલ્લાહે તેને નેમતો આપી દીધા તો બહેનથી દૂર થઈ જાય ના રિશ્તેદારોથી ખરાબતદારોથી જેટલું કરીમ મહાશો એટલી વધારે તમારી દુનિયા અને આખરત બે ઇન્શાઅલ્લાહ તરક્કી થશે માં હુસૈન ઇસ્લામ ઇજ્જત કરે છે જનાબે ઝૈનબને લેકિન જનાબે ઝૈનબ મુબારકબાદી જ્યારે આપે છે હવે માં હુસૈન ઇસ્લામ કહે છે હે બહેન હાલો મારા સાથે લઈ ગયા જનાબે ઉમ્મે લૈલા પાસે ઉમ્મે લૈલા થી એક જુમલા કહે છે ઉમ્મે લૈલા હું બધા મદીના વાળાને રાજી કરી દીધા તું ફક્ત મારી બહેનને રાજી કરી નાખ સિરાને ગ્રામી ઉમ્મે લૈલા આવા જુમલા સાંભળીને જે જન્નતનો જવાનોના સરદાર છે જેની પાસે ઇમામત હોય છે અને આવા જુમલા બોલે તમે સાચી બતાવો કે ઉમ્મે લૈલાના દિલ પર શું ગુજરે અઝમતે ઉમ્મે લૈલા ઇમામ હુસૈન અલૈહિસ્સલામ પણ બતાવવા ચાહે છે કે અગર એક સૌજા છે તો શૌહરની કેવી રીતે ઇત્તેબા કરતી હોય છે ઉમ્મે લૈલા અમે મારી બહેનને તમે રાજી કરો શહેઝાદીના તરફ મુખાતિબ થઈને કહે છે શહેઝાદી અલ્લાહે અગર મને કાંઈ કીમતી વસ્તુ દીધા છે આ હસીન અને ખૂબસૂરત બચ્ચા છે કોઈ માં પોતાને એવા ટુકડાને નહીં આપી શકે માં ભલે જાય જેટલી માં હોય છે
لیکن لیلہ اوپر لاکھوں کروڑوں سلام ہو اکبر جی وہ خوبصورت بچہ شو کہے چھے شہزادی مارے پاسے آ چھے ہوں تم نے آ گفت آپو چھوں قدو ماں آپو چھوں کوئی ماں کہی سکے لیکن لیلہ جناب زینب نے حوالے کرے چھے અને زینب خوشی خوشی گھر میں لاوے چھے હવે تربیت جناب علی اکبر نے کیا تھائے چھے جناب زینب نے گھرے تھائے چھے અને امام حسین علیہ الصلوۃ والسلام در روز مسجد میں جائے مسجد پچی زینب نے گھرے جائے بہن تھی ملاقات کرے دکرہ نے جو ہوئے અને دکرہ پڑا باپ نے جو ہوئے આ જો તરબિયતનો તરીકા બતાવે છે હુસૈન ઇબ્ને અલી માં પણ જાતી હોય છે બચ્ચાથી પ્યાર કરતી હોય છે બચ્ચાને શીર પીવરાવે છે લેકિન ઝૈનબને આ પરવરિશ થતી હોય છે બચ્ચા ત્યારે થોડું સમજદાર થયા હવે હુસૈન ઇબ્ને અલી ઔલાદની તરબિયત માટે બતાવે છે જો અગર ઔલાદની તરબિયત કરવું હોય તો સારો ઉસ્તાદ રાખવું જોઈએ સારા મુઅલ્લિમ રાખવું જોઈએ સારા આલિમ રાખવું જોઈએ જે સારા હશે તો ઔલાદ પણ સારી હશે આજ અમે દુનિયાવી ઇલ્મ હાસિલ કરવા માટે બહેતરીન બહેતરીન આપણે ઉસ્તાદ ગોતતા હોય છે કુર કરવા માટે આપણા બચ્ચા એને પાસે જાતા હોય છે ટ્યુશન ની જાય જેટલી ફીસ હોય આપણે દેવા માટે તૈયાર થઈ જાય છે શું આપણે એમ વિચાર્યા દુનિયાવી ઇલ્મ હાસિલ કરવા માટે આપણે કેટલો પૈસા ખર્ચ કરી રહ્યા છે લેકિન જ્યારે મદરસાની વાત આવે હવે ફાળો થાય છે શા માટે ફાળો થાય છે રિક્વેસ્ટ કરતા હોય લોકો થી ભાઈ ફાળા આપો આપણા મદરસા ચાલે અઝીઝાને ગ્રામી આ દુનિયા ને આખરત માં ઈ જ ફર્ક છે દુનિયા માટે લોકો સામે થી ખર્ચો કરતા હોય લેકિન જે આખરત ની વાત આવી જાય શું થાય છે વિચાર કરતા હોય હુસૈની માટે આ શોભા નથી દેતા હુસૈન ઇબ્ને અલી બહેતરીન ઉસ્તાદ ને રાખે છે શા માટે રાખે છે હુસૈન તો મોજીઝ નુમા છે હુસૈન તો સાહેબ ઇલ્મે લદુન્ની ના ફરદંદ છે હુસૈન પાસે એટલા ઇલ્મ છે ચાહે તો અગર ઇશારા કરે તો બચ્ચા ઇલ્મદાર થઈ જાય શા માટે ઉસ્તાદ ની જરૂરત હતી લેકિન નહીં જાણે ગ્રામી હુસૈન બતાવવા ચાહે છે આ અલી અકબર માટે એક મુઅલ્લિમ રાખ્યા છે અને હુસૈન દરરોજ આવતા હતા દરરોજ પૂછતા હતા એક દિવસ ઇમામ હુસૈન અલી ઇસ્લામ જોવે છે કે મુઅલ્લિમ જનાબ અલી અકબર ને પઢાવતા હતા કરીમ માં જાય છે મુઅલ્લિમ ઉભા થાય છે એતરામ કરે છે હવે હુસૈન પૂછે છે મુઅલ્લિમ થી ઉસ્તાદ થી પૂછે છે કે તમે એને શું આજે શીખવાડ્યા છે કહે છે તમે બચ્ચા થી પૂછો શું શીખવાડ્યા છે અલી અકબર થી પૂછે છે ઇમામ હુસૈન અલી સલામ સલમાદ બે મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર انشاءاللہ بس 10 منٹ میں انشاءاللہ تمہاری تقریر میں پوری کر شوں لیکن تھوڑا جو باقی رہ گیا چھے یہ بیان کرو ضروری چھے امام حسین علیہ الصلوۃ والسلام نے جو پیغام چھے انے ایک ماں اولاد کی کیسے تربیت کرتی ہوئے فقط ماں کافی نہ تھی باپ ساتھ ہوئے تو ودھارے ودھارے چاند میں ہوئے عزیزان گرامی معلم تھی پوچھے سے بیٹا تم نے મોલિમ તે પૂછે છે તને મારા દીકરાને શું શીખવાડ્યા આ તમે પૂછો અલી અકબરને અલી અકબર તે કહે છે બચપના છે અલી અકબરનો બેટા તમને મોલિમ શું શીખવાડ્યા છે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ સૂરે હમ્દની તિલાવત કરે છે અઝીઝાને ગ્રામી હુસૈન ઇબ્ને અલી એટલો રાજી થયા કે 10,000 દિરહમ એને મોલિમને કદો દીધા 1,000 જોડી લિબાસ દીધા આ મુઅલ્લિમ જોઈને તો હેરાન પડી ગયો હું એને એક નાનો સિરો શીખવાડ્યા છે એટલી બધી દોલત એટલો બધો કપડા મોલા એટલું તમે કરો છો હુસૈન બતાવવા ચાહે છે ભાઈ તું કુરાનની અઝમત નથી ઓળખતા કુરાન એવી કિતાબ છે અગર પૂરી દુનિયાની દોલત એને મુકાબિલમાં આવી જાય તો પણ કાંઈ નથી મતલબ શું છે હુસૈન ઇબ્ને અલી અઝમતે કુરાનને બતાવવા ચાહે છે અને કહે છે તું મારા દીકરાને સૂરે હમ્દ શીખવાડ્યા છે અગર આ દીકરા સૂરે હમ્દ પડતા શીખ
શીખી રહ્યા છે એની નમાઝ થઈ થઈ જશે મરહૂમ માટે સૂરે ફાતિયા પડી શકે અજીદાને ગ્રામી આપણે આપણી ઔલાદની તરબિયત માટે સહી ઉસ્તાદને ગોદું આપણો ફર્ઝ છે સરબાદે મોહમ્મદ વાલે ઉમ્મત ઉપર એક દિવસ બે દિવસ નહીં 18 વર્ષ સુધી હુસૈન ઇબ્ન અલી દરરોજ આવતા હતા ને પૂછતા હતા અકબર તમને કઈ વસ્તુની જરૂરત છે તો દીકરા બાપને શું કહે છે બાપા મને મારી ફઈમાં બધું દેવાઈ દીધા છે બધું આપી દીધા છે મને કઈ વસ્તુની જરૂરત નથી આ અકબરની પરવરિશ તમે જો એક જવાન દીકરા બાપ પાસે આવીને ઈ કહે આજ મારા બચ્ચાઓને સબક શીખવું જોઈએ જનાબે અલી અકબર થી કે બચ્ચા અગર બાપ સામેથી કહેતા હોય તો દીકરા કહે છે નહીં બાબા મને જરૂરત નથી છે કોઈ જવાન કોઈ જે કોઈ બચ્ચા સામેથી બાપથી માંગે અગર બાપ નો આપે તો મુકાબલા કરતા હોય છે જવાનો બચ્ચાઓ અઝાને ગ્રામી અલી અકબરનો તરીકા એમ નહીં હતા હુસૈન ઇબ્ન અલીનો તરીકા હતા પૂછતા હતા 18 વર્ષ સુધી પૂછતા હતા લેકિન તરબિયત કેવી તરબિયત મળી કે બાપ હોવા છતાં કોઈ ચીજની ખ્વાહિશ નથી કર્યા આ શીરે જનાબે લૈલાનો અસર હતો તરબિયતે જનાબે ઝૈનબનો અસર હતો કે આજ 18 વર્ષના દીકરા બાપથી કોઈ સવાલ નથી કરતા હતા લેકિન અઝાને ગ્રામી કરબલા એક દરસગાહ છે આજ આ દરસગાહમાં એક માં ને ખબર છે લેકિન પોતાની ઔલાદની તરબિયત પછી જ્યારે શબે આશુર આવે છે તો એ જ લૈલા પોતાના દીકરાને પોતાને એને સરને જાનું ઉપર રાખીને શું કહેતા છે એ બેટા અકબર મારા દૂધની તું લાજ રાખી લેજે તું તમારા બાબા ઉપર કુરબાન થઈ જશે એ મારા દીકરા કાલ તમે પહેલા તમારા બાબા ઉપર કુરબાન થાવ છો એ અઝાદારો હુસૈન ઇબ્ન અલી જ્યારે આવાજ સાંભળે છે લૈલાની આવાજ હુસૈનના આંખોથી અશ્ક જારી થાય છે એ માં કેવી રીતે બરદાશ્ત કરશે અકબરની શહાદત પર અકબર એવા ખૂબસૂરત હતા અને માની તમન્ના હતી માની આરદુ હતી દરેક માની આરદુ હોય છે કે બચ્ચા જવાન થશે એને માથા ઉપર સહેરા આવશે એની લગન થશે એની મર્યાદ થશે દરેક માં ચાહતી હોય છે એને ઘરમાં બચ્ચા આવશે લેકિન અઝાદારો અકબર 18 વર્ષના અકબર માં કેવી રીતે સમજાવે છે એ માં તમને લાખો સલામ હોય અકબરની માં લૈલા ઉપર કરોડો સલામ જે બચ્ચાઓને એવી રીતે શબે આશુર તરબિયત આપતી હોય છે હા અઝાદારાણીના મે મજલૂમ રોઝે આશુર જબ હુસૈન ઇબ્ન અલી પાસે લોકો આવતા હોય છે ઐઝા અકારી અનસાર મોતની આગોશમાં જવા માટે આ અકબર પહેલા અકબર આવે છે બાબા બાબા અમને રુખસતી આપો બાબા હું જવા ચાહું છું મારી બહેન પ્યાસી છે એ અઝાદારો હુસૈન ઇબ્ન અલી કેવી રીતે રઝા આપે છે હુસૈન ઇબ્ન અલી તારીખમાં મળે છે હુસૈન 70 અસહાબને અનસારને ઐઝાને મોકલ્યા હતા લેકિન અકબર જ્યારે અકબરને જુદા કરે છે તો અજીબ અંદાજ હતા કેમ ન હોય બુઢા બાપ જવાનની શકલ જોઈને કેવી રીતે રાજી થતા હતા અકબર 18 વર્ષ સુધી અકબરને જોતા હતા હુસૈનની હુસૈનના દિલમાં કેટલી વધારે મોહબ્બત હતી ચાંદ જેવા અકબર છે આજ મોતની આગોશમાં જવા માટે તૈયાર છે અઝાદારો એક વખત હુસૈન ઇબ્ન અલી અકબરને ઇજાજત નથી આપતા એમ કહે છે અકબર
જાઓ એની પાસે જે તમને ચક્કી પીસી પીસીને પરવરિશ કર્યા હોય છે અઝાદારો અકબર અકબરનો તરીકા સામો કલેજા ફાટી જશે અકબરને જ્યારે કોઈ વસ્તુની જરૂરત હોય ત્યારે ઝૈનબ પાસે આવીને બાહોમાં બાંહે ડાલીને ગળામાં લગાવીને ફૂફી સાથે લપટી જતા હતા ઝૈનબ એને રાધા સમજ જતા હતા કે અકબરને કઈ વસ્તુ જોવે છે અસરે આશો અકબર જો ખૈમે ઝૈનબ માં આવીને અને ફૂફીને આગોશમાં લપટી ગયા અને ઝૈનબ કહે છે મારો લાલ અકબર તને કોઈ વસ્તુ ની ચાહે છે મને ખબર છે તને શું ચાહે છે તને શું માંગે છે તું શું માંગે છે અકબર એક મર્તબા કહે છે અમ્મા એ ફૂફી અમ્મા મને રજા આપો કરબલાના મેદાનમાં શહાદત ની રજા આપો જનાબે ઝૈનબ એક જુમલા કહે છે અકબર 18 વર્ષ સુધી હું તને પરવરિશ કર્યા છે એના માટે તું મોત ની આગોશમાં જા હા આઝાદારો એક જુમલા કહે છે તરબિયત નો તરીકા જો આઝાદારો કેવી રીતે રજા માંગે છે કહે છે ફૂફી અમ્મા એક સવાલ કરો હા મારા લાલ સવાલ કર તમે બતાવ ફૂફી અમ્મા જનાબે ફાતેમા ઝહરા જે મારી દાદી છે એ અઝમત વાલી વધારે છે યા તમે અઝમત વાલી વધારે છો અઝાદારો એટલો જુમલા કહેવાનું હતું ઝૈનબ તડપી ગયા મારા લાલ શું કહેવા માંગે છે એક વખત અઝાદારો ઝૈનબે જુમલા કહે છે અકબર ફાતેમા શહઝાદી હતી હું કનીઝે ફાતેમા છું એટલું કહેવાનું હતું અઝાદારો એક મર્દો અકબર કહે છે કેમ ના હોય પોતાની શહઝાદી ના દીકરા ઉપર એક કનીઝ ના દીકરા કુરબાન થઈ જાય હા અઝાદારો અકબર જ્યારે આમ કીધા અકબર જાઓ ખુદા હાફેજ મારા ભૈયા ઉપર અગર તમારી જેવા હજારો અકબર આવી જાય તો હુસૈન ઉપર કુરબાન કરી દો હા આઝાદારો રજા તો મળી ગઈ ખેમે થી બહાર આવે છે હસી ખુશી ને બાપા પાસે આવે છે બાપા ફૂફી ઇજાજત આપી દીધા કા જાઉં માં થી ઇજાજત લો માં ઇજાજત આપી દીધા કા માં તો મને રાત થી શીખાડે છે જા તારા બાપા ઉપર કુરબાન થઈ જા હા આઝાદારો હુસૈન અકબર ને રજા તો આપે છે અકબર એક મર્તબા ઘોડા ઉપર સવાર થાય છે ચાહે છે ઘોડા ને દોડાતા હોય છે અકબર ના કાનો માં આવાજ આવે છે કોઈ મારી પાછળ દોડી રહ્યા છે એક મર્તબા અકબર મૂડી ને શું જોવે છે બાર કમર ના ઝુકાવી ને ઘોડા ની જેમ દોડતા હતા અઝાદારો અકબર ઘોડા ને રોકે છે અને આવીને કહે છે બાબા બાબા તમે તો રુખસત કરી દીધા હતા ને એક જુમલા સુનો અઝાદારો હુસૈન કહે છે અકબર કાશ તું સાહેબે ઔલાદ હોત તારી જેવા કોઈ ફરજત હોત બુઢા બાપ એ ખૂબસૂરત બચ્ચા ને મોત ની આગોશ માં કેમ મોકલાવે અકબર ખુદા હાફેજ એ પરવરદિગાર તું ગવાહ રહેજો અને હું એને મોકલું છું જે સુરત માં સીરત માં રફતાર માં ગુફતાર માં રસૂલ ના મુશાબે હતા અઝાદારો આખરી જુમલા તમારી સહેમત ને તમામ કરો અકબર મેદાન કતાર માં આવ્યા હા અઝાદારો દુશ્મન એટલો સહેરો સહેરાબ હતા હુસૈન ની નજર પડી એ ફિઝા જાઓ લૈલા થી કહો દુઆ કરે મારા અકબર 3 દિવસ ના ભૂખ્યા ને પ્યાસા દુશ્મન સહેરો સરાબ હઝાદારો લૈલા પાસે ફિસ આવે છે એક માને ખબર પડે બાલોની બિખરાવી દીધા અરે યુસુફ કો યાકૂબ તક પલટાને વાલે મારા અકબર ને મારા સુધી પલટાવી નાખ હજી લૈલા દુઆ કરતા હતા અકબર આવી ગયા બાબા અગર એક કતરા પાણી મળી જાય હઝાદારો મહેસૂસ તમે કરો 18 વર્ષ સુધી અકબર થી હુસૈન પૂછતા હતા અકબર તને કઈ વસ્તુ ની કચે જોવે છે અકબર ઇનકાર કરતા હતા આજ 18 વર્ષ પછી એક જવાન દીકરા બૂઢા બાપ થી પાણી નો સવાલ કરે છે હુસૈન તડપી ગયા મારા લાલ એ મારા લાલ તારી જબાન મારે મોઢા માં નાખ
ساقي كوثر آبِ كوثر لينے تیار چھے ہاں حسین نہ دکرا جوان دکرا میدان مارے چھے ایک وقت حسین نہ دکرا علی اکبر گھوڑے پر سمنی نہ شکیا آواز دیا بتا ہو درکنے بوڑا باپ آواز سامرتا چھے انے دوڑی دوڑی نہ جاتا ہوئے لیکن باپ چھے آنکھوں نہیں بینائی ودودا تھے گئی چھے اکبر نے آواز نہ سہارے چتر وقت حسین کربلا نے زمین پر پڑی گیا تھا چتر وقت اٹھیا انے اکبر پاسے پوگی نے ایک سوال کرے چھے اکبر تنے کائی خواہش ہو تو بیان کر آخری جملہ دادارو ایک وقت اکبر کہے چھے بابا ماری آخری خواہش سے کیوں ماری بہن صغرا نے جو ہے نا ارے بھائی بھائی انے بہن میں کتنی محبت ہوئی چھے اکبر جو کی دا حسین تڑپی گیا مارا لار مارا آنگلی نہ وجمہ تو جو ازادار اکبر جو جو ویسے رسول نہ روزہ صغرا دکھائی نہ تھی دیتا ام سلمہ نہ گھر صغرا دکھائی نہ تھی دیتا ایک وقت اکبر نی نگاہ ایک قدم نہ نشان اوپر جائے چھے صغرا بیٹی نے کہے چھے بھئی اکبر تمہیں وعدہ کری نے گیا چھو اکبر کیا رہے آؤ چھو ازادہ رو اکبر جو آجو بیچ اے بابا آنگڑی ہٹاوی نہ گھو خدا کوئی بھائی نے آواز منظر نہ دکھاوے ایک مرتبہ حسین پوچھے چھے بیٹا شوت ہے ہائے ماری بہن صغرا مارو انتظار کرے چھے سیعلم الذین ظلموا ای منقلب ینقلبون الا لعنة الله على القوم الظالمين انا لله وانا اليه راجعون پڑھنے والے تھے محمد و محمد کا واسطہ میں معبود ہمارے اس قلیل سے اعمال کو قبول فرما حاضرین کی ہم نیک حاجات کو قبول فرما پروردگار ہمیں جو مریض ان کو شفا کامل اور عاجل عطا فرما ہم سب کو نیک عمل کرنے کی توفیق عطا فرما پروردگار ہم سب کے مرحومین کی مغفرت فرما ان کو جوار اعلی علیین میں شمار فرما میرے معبود عدبات عالیات کی حفاظت فرما ہم سب کو حج و زیارت سے مشرف فرما بالخصوص اربعین کی زیارت نصیب فرما پروردگار امام زمانہ کے ظہور میں تعجیل فرما ہم سب کو امام کے آوان و انصار میں شمار فرما ربنا تقبل منا انك انت السميع العليم ماتم حسین